गुड मॉर्निंग बच्चा पार्टी एंड वेलकम टू द फिजिक्स लैब। जो प्रीवियस लेक्चर नी अंदर आपणे फिजिक्स प्रेक्टिकल ना एग्जाम ना माळखानी वात करेली के भाई 50 मार्क्स ना फिजिक्स ना प्रेक्टिकल पूछाय छे, एमां बे विभाग में पूछाय छे अने बे प्रेक्टिकल पूछाय छे अने एक प्रेक्टिकल करवा माटे आपणी जोड़े 1.5 कलाक होय छे, 1 कलाक અને 30 મિનિટ होय छे। तो आ बधी बातों आपणे प्रीवियस लेक्चर में करी। तो आजे आपणे फर्स्ट प्रेक्टिकल थी स्टार्ट करी, विभाग एक नो पहलो प्रेक्टिकल। जो आ विभाग एक प्रयोग नंबर एक, तमे तमारी जनरल जे छे एनी अंदर पहलो प्रयोग छे लखेलू हशे के विद्युत स्थितिमानना तफावत एटले वी विरुद्ध विद्युत प्रवाहनो आलेख दोरी, एटले विद्युत प्रवाह आई एटले वी विरुद्ध आई नो आलेख दोरीने आपेल तार माटे एकम लंबाई दीठ अवरोध नक्की करो। जो आ वी आपेलो छे, आ आई आपेलो छे, शोधवानुं शुं छे? अवरोध। कई रीते? तो जो आलेखनी रीते, बराबर। अने तमे वी अने आई अने आर नो संबंध दर्शावतुं सूत्र आपणने खबर छे, वी इज इक्वल टू आई आर, ओमना नियम उपरथी। एटले आ जे प्रयोग छे एने ओमना नियमनो प्रयोग पण कहेवामां आवे छे, ओमना નિયમનો પ્રયોગ। એટલે એક્ઝામ અંદર પૂછે કે ભાઈ કયો પ્રયોગ આવ્યો, તો કે ઓમનો નિયમ, તો આપણને ખ્યાલ હોવો જોઈએ, બરાબર। તો જુઓ આ જે પ્રયોગ છે અહીંયા સુધી જ છે, બરાબર, તમારો પ્રયોગ પોથીની અંદર અહીંયા સુધી લખેલું હશે। તો અહીંયા તમારે અવરોધ શોધવાનો છે, પણ કઈ રીતે? તો આલેખ દોરીને, એટલે કે આલેખની રીતે। આની અંદર તમને બીજી રીતે પણ આ प्रेक्टिकल पूछाई शके, शू के? तो के मात्र गणतरी करीने अवरोध नक्की करो। तो जो आ प्रेक्टिकल माथी बे रीते आ प्रेक्टिकल पूछाई शके, एक आलेखनी रीते अने बीजो गणतरी रीते। तमारी जनरलनी अंदर आलेखनी रीते ज आपेलू छे, एटले हुं तमने बे अलग अलग कोठा दोरी, बे अलग अलग ऑब्जर्वेशन टेबल दोरी अने बंने समझाईश, क्लियर? ओके, चलो हवे आ प्रयोग माटे साधनों क्या जरूर पड़ से? तो जुओ एमीटर, वोल्टमीटर, बेटरी, रियोस्टेट, सादी कड़, अज्ञात अवरोध धरावतो तार अने जोड़ाण माटेना तार। तो आ बधा इंस्ट्रूमेंट, आ बधा साधनों पहेला आपणे समझवा पड़े। जो तीजा चेप्टरनी अंदर आपणे एमीटर, वोल्टमीटर आ बधानी माहिती मेळवी के भाई गेल्वेनोमीटर छे तो एमांथी एमीटरमां रूपांतर, गेल्वेनोमीटरमांथी वोल्टमीटरमां रूपांतर, आ बधुं आपणे भणी गया। અને આપણને એ પણ ખબર છે કે ભાઈ એ મીટર છે તો શું માપે? પ્રવાહ માપે। વોલ્ટમીટર શું માટે માપે? વોલ્ટેજ માપે, બરાબર। બેટરી, જો આ સાધનો હું તમને 1 બાય 1 બતાવું, એક જ મિનિટ। તો જુઓ મિત્રો, આ છે તમારું એ મીટર, એટલે અહીંયા આગળ આપણે મિલી એ મીટર લીધેલું છે, બરાબર। તો એ મીટર જે શું કરશે? પ્રવાહ માપશે। એની તમને કમ્પ્લીટ ડિટેલમાં એક્સપ્લેન કરું। પછી આ છે વોલ્ટમીટર, જો આ પ્રમાણેનું શું માપે? વોલ્ટેજ માપે, ક્લિયર। પછી બેટરી, તો જો આ પ્રમાણેની બેટરી હોય, બેટરી એલિમિનેટર, બરાબર છે, ઓકે। પછી આ પ્રમાણેની સાદી કળ, સાદી કળ આ પ્રમાણે, બરાબર, આ બધું જ એક્સપ્લેન કરું તમને। પછી રિયોસ્ટેટ, તો આ પ્રમાણેનું રિયોસ્ટેટ હોય। રિયોસ્ટેટને અમુક લોકો ડાયરેક્ટ એમને જ આમ નામ મચેડતા હોય છે, એનું કમ્પ્લીટ ફંક્શન અમુકને ખ્યાલ હોતો નથી, એ બધું તમને અહીંયા સમજાવજે। જો પછી અજ્ઞાત અવરોધ ધરાવતો તાર, જો આ અજ્ઞાત અવરોધ ધરાવતો તાર, આપણે આ પ્રમાણે એક તાર લેવાનો છે, જેનો એકમ લંબાઈ દીઠ અવરોધ નક્કી કરવાનો છે, એટલે લંબાઈનો તાર લીધેલો છે, અને પછી જોડાણ માટેના તારો, એટલે વાયર આપણે જનરલી જે હોય, ઓકે। તો આ સાધનો થઈ ગયા, એના પછી આવે છે સર્કિટ દોરવાની, સર્કિટ હું તમને દોરીને હમણાં બતાવું। પછી આવે જુઓ અવલોકનો, તો આ અવલોકનો કેવી રીતે લેવાના? તો જુઓ હું આ બાજુ સાફ કરતો જરા, જુઓ મિત્રો આ તમારી જર્નલ છે, ક્લિયર। તો જર્નલની અંદર આ તમારો પહેલો પ્રેક્ટિકલ આપણે જે આજે કરીએ છીએ, પૃષ્ઠ નંબર, જે પૃષ્ઠ નંબર ઉપર હોય એ પૃષ્ઠ નંબર લખી દેવાનો। આ બધી મેં વાતો તમને આગળ માળખું સમજાવી એ વખતે કરેલી, તારીખ અને સાઇન છે।
तो जो अहीं आग आ साधन और सामग्री लखी है, साधन और जरूरी सामग्री जे मैं हमणा अहीं लख्युं हतुं साधनों, तो ये साधनों तमारे लखी देवानो। अथवा मैं तमने एक आ वस्तु बतावेली प्रयोगशाळा मार्गदर्शिका, तो एनी अंदर पेज नंबर 23 पर तमे जोशो तो आपणो आ प्रयोग आपेलो छे। पेज नंबर 23 पर जो आ प्रमाणे, तो त्यां आगळ साधनों ने जरूरी सामग्री, तो आ साधनों ने सामग्री लखी देवानी, क्लियर? आना ऊपर थी पछी अहीं सिद्धांत आपेलो छे, एना पछी तमने जो अहीं आगळ प्रयोग पद्धति लखवानी, आ बधी जग्या आपेली छे, जग्या नथी राखवानी, जोवा माटे नथी आपेली, त्यां लखवानुं बधुं, बराबर? तो पेज नंबर 24 उपर जो अहीं आगळ, तो अहीं सरસ અક્ષરે પદ્ધતિ લખેલું છે, તો આ પ્રમાણે એની પદ્ધતિ દોરી દેવા, અરે લખી દેવાની, બરાબર છે? ઓકે, એના પછી આવે છે વિદ્યુત પરિપથ, જો એના પછી જગ્યા હશે ત્યાં વિદ્યુત પરિપથ, તો અહીંયા વિદ્યુત પરિપથ આ આપેલો છે તમને, કેવી રીતે દોરવાનો તમને યાદ રહે એ પ્રમાણે હું સમજાવું, બરાબર? હમણાં એટલે ક્લિયર, એટલે આ લખી અને આ આકૃતિ આ પરિપથ આપણે દોરી દેવાનો થાય। પછી આવે છે અવલોકનો, જુઓ એના પછી આવે છે અવલોકનો, તો અહીંયા અવલોકનો માટે લખેલા છે તો હું સમજાવું તમને। તો પહેલું છે એ મીટરનો વિસ્તાર, તો આપણી જોડે છે આ એ મીટર, તો જુઓ એ મીટરની અંદર આ બે ટર્મિનલ, રેડ છે ધન પોઝિટિવ ટર્મિનલ અને આ છે નેગેટિવ ટર્મિનલ, પછી જુઓ એની અંદર અહીંયા મિલી એ મીટર લખેલું છે અને અહીંયા આગળ તમને કંઈક કાપા આપેલા છે, કંઈક અંક આપેલા છે, ક્લિયર? જો એ હું તમને બોર્ડની અંદર દોરીને બતાવું, જો આ પ્રમાણે છે કંઈક, ચલો શું છે આ મિલી એ મીટર એટલે મિલી એમ્પિયર, ચલો 0 થી સ્ટાર્ટ થાય અને કેટલા સુધી છે 500, ચલો અહીંયા 100, 200, 300 અને 400। જો પહેલું અવલોકન શું છે એ મીટરનો વિસ્તાર, તો જો અહીંયા આગળ એનો આ કાંટો હોય આ દર્શક હોય, તો દર્શક કેટલાથી કેટલો પ્રવાહ માપશે, એ મીટર આપણને શું માપે છે પ્રવાહ, એ મીટર શું માપે પ્રવાહ માપે, પ્રવાહ માપે, ઓકે, ક્યાંથી ક્યાં માપશે, તો જો એની રેન્જ આપેલી છે 0 થી 500 મિલી એમ્પિયર, તો એ મીટરનો વિસ્તાર શું લખવાનો આપણે 0 મિલી એમ્પિયર થી 500 મિલી એમ્પિયર, ચલો તો પહેલું અવલોકન લખાઈ ગયું, બરાબર? આની વચ્ચે કંઈક કાપા હોય 1 2 3 4 5 6 7 8 9 10 કાપા હોય, એ જ પ્રમાણે અહીંયા પણ, બરાબર? આ પ્રમાણે કાપા। હવે શું કહે છે એ મીટરનું લઘુત્તમ માપ, તો ચલો એ મીટરનું લઘુત્તમ માપ કેવી રીતે નક્કી કરીશું, તો જો આખો આ એક વિભાગ છે તો એક વિભાગમાં કેટલા કાપા છે, તો જો અહીંયા આગળ 0 1 2 3 4 5 6 7 8 9 10 કાપા છે, બરાબર? કેટલા કાપા છે 10 કાપા, તો આ 10 કાપા બરાબર કેટલા મિલી એમ્પિયર છે, તો 100 મિલી એમ્પિયર છે, તો 10 કાપા બરાબર 100 મિલી એમ્પિયર, તો 1 કાપા, કારણ કે લઘુત્તમ માપ એટલે નાનું, નાનામાં નાનું માપ થાય, તો નાનામાં નાનું માપ આટલું, તો 1 કાપાનું માપ કેટલું, કેટલા મિલી એમ્પિયર, તો જો 1 કાપાનું મૂલ્ય અથવા તો માપ બરાબર શું થાય, તો 1 × 100 / 10, બોલો કેટલું આવ્યું, 10 મિલી એમ્પિયર, સમા માપ આવ્યું મિલી એમ્પિયરમાં। હવે મિલી એમ્પિયરના આપણે એમ્પિયરમાં કન્વર્ટ કરવા છે, મિલી એમ્પિયરના એમ્પિયરમાં કન્વર્ટ કરવા છે, તો બોલો 10 મિલી એમ્પિયરને આ પ્રમાણે લખાય, જુઓ 10 મિલી એમ્પિયર એટલે આ 10 એમને એમ લખવાના, ગુણ્યા મિલી એટલે 10^-3 અને આ એમ્પિયર, ક્લિયર? આ પ્રમાણે થાય, ઓકે। હવે 10^-3 છે એને આ પ્રમાણે લખી શકીએ, જો કોઈને ડાયરેક્ટ આવડે તો 3 પોઈન્ટ કાપી લે સીધા જ, બરાબર? પણ જો આ પ્રમાણે લખવું હોય તો 10 / 10^-3 એટલે 1, 2 અને 3, બોલો 0, 0 ગયો, તો 100 છે નીચે, તો 1 અને 2 પોઈન્ટ કાપીએ આપણે અહીંયા આગળ, તો બોલો કેટલા આવશે 0.2
0.01 એમ્પિયર. શું આવે? એમ્પિયર. તો આ 10 મિલી એમ્પિયર બરાબર કેટલા એમ્પિયર થાય? તો 0.01 એમ્પિયર. તો જો એમ્પિયરનું લઘુત્તમ માપ જો મિલી એમ્પિયરમાં કીધું હોય તો કેટલું લખવાનું? 10 મિલી એમ્પિયર. 10 મિલી એમ્પિયર. અને જો એમ્પિયરમાં કહે તો 0.01 એમ્પિયર. સમજાઈ ગયું? ઓકે, બરાબર. ચલો એ જ પ્રમાણે વોલ્ટમીટરનો વિસ્તાર, જો આ છે તમારું વોલ્ટમીટર, બરાબર, જો દેખાતો હશે ક્યાંથી ક્યાં છે એનો રેન્જ, એનો વિસ્તાર બોલો. 0 થી 10. સરસ. તો હવે ખ્યાલ આવી ગયો છે, બરાબર. 0 થી 10 એટલે કે 0 વોલ્ટથી 10 વોલ્ટ. જો 0 થી કેટલા છે? 10 વોલ્ટ. હવે આ વોલ્ટમીટરનું લઘુત્તમ માપ, તો વોલ્ટમીટરનું લઘુત્તમ માપ શું? જો આ જે માપ આવ્યું 10 મિલી એમ્પિયર, એ કોનું આવ્યું? તો એકનું માપ આવ્યું, એક કાપાનું મળ્યું. ધારો કે તમારો દર્શક બે બીજા કાપા ઉપર હોય તો એનું માપ કેટલું થાય? 20 મિલી એમ્પિયર. ધારો કે પાંચમા કાપા ઉપર હોય તો 50 મિલી એમ્પિયર, આઠમા કાપા ઉપર હોય તો 80, અને આના ઉપર હોય તો 100 મિલી એમ્પિયર. ખ્યાલ આવી ગયો? ઓકે, ચલો એ જ પ્રમાણે વોલ્ટમીટરની વાત કરીએ આપણે. આ વોલ્ટમીટર, બરાબર, જો તમને દોરી અને ફરીથી સમજાવી દઉં, તો જો આ પ્રમાણે વોલ્ટમીટર તમને આપેલું છે, તો 0 થી, ચલો રેન્જ કેટલી થાય એની? વિસ્તાર 0 વોલ્ટથી 10 વોલ્ટ, બરાબર, આ એની રેન્જ થઈ ગઈ. વોલ્ટમીટરનું લઘુત્તમ માપ હમણાં નક્કી કર્યું એ પ્રમાણે, ધારો કે આ એક વિભાગ છે, બરાબર, એટલે કેટલા કાપા? 10 કાપા. તો 10 કાપા બરાબર 2 વોલ્ટ. 10 કાપા બરાબર 2 વોલ્ટ. તો 1 કાપા બરાબર કેટલું? તો 2 ભાગ્યા 10. 2 ભાગ્યા 10 એટલે કેટલું થાય? 0.2 વોલ્ટ. તો બોલો વોલ્ટમીટરનું લઘુત્તમ માપ 0.2 વોલ્ટ. ક્લિયર? ઓકે, પછી મીટર પટ્ટીનું લઘુત્તમ માપ, એ તો જગત જાણે છે કે મીટર પટ્ટી હોય, જો સેન્ટીમીટરમાં લખવું હોય, ધારો કે આ મીટર પટ્ટી છે સ્કેલ, શેના માટે? તો આ તારની, આપેલ તારની લંબાઈ માપવા માટે. તમને આ પ્રમાણેનો તાર આપેલો છે, એ તો શોધવાનું, એકમ લંબાઈ દીઠ તાર માટે એકમ લંબાઈ દીઠ અવરોધ શોધવાનો. તો જો આ પ્રમાણે તારની લંબાઈ માપવા, બરાબર, આ પ્રમાણે માપવી પડશે. તમને આની લંબાઈ આપેલી જશે, જો આ પ્રમાણે સ્કેલથી પણ માપી શકો, અને તમારી જોડે દોરી હોય તો દોરી આ પ્રમાણે વેટી અને આમ લખી, અને પછી દોરી લઈ અને ફૂટપટ્ટી ઉપર માપી લેવાની. એ ઓકે, તો આની લંબાઈ તમને આપેલી હશે, અને આની લંબાઈ છે, પહેલાં તારની લંબાઈ લખાઈ દઉં તમને, 74 સેન્ટીમીટર. એટલે મીટરમાં લખવું હોય તો 0.74 મીટર આ લંબાઈ થઈ ગઈ. અને મીટર પટ્ટીનું લઘુત્તમ માપ, તો જો મીટર પટ્ટીનું લઘુત્તમ માપ 1 સેન્ટીમીટર છે, બરાબર, કેટલા કાપા છે? 10 કાપા, બરાબર. તો 1 ભાગ્યા 10 એટલે 0.1 આવે, બરાબર, 0.1 સેન્ટીમીટર, બરાબર, 0.1, 0.2, 0.3 એમ 10 સેન્ટીમીટર થાય, સોરી 1 સેન્ટીમીટર થાય. અને આ સેન્ટીમીટરના મીટર કરવા હોય તો કેટલા થાય? 0.001 મીટર. તો આ પ્રમાણે અવલોકનો તમારે લખી દેવાના. ક્લિયર? ઓકે, અહીંયા તમને સમજાઈ ગયું હશે હવે, કારણ કે આ મહત્ત્વનું છે. જો આની અંદર રીડિંગ લેતા નહીં આવડે, આ સમજાવવાનો હેતુ એ જ છે, આની અંદર રીડિંગ લેતા નહીં આવડે તો બધો જવાબ ખોટો પડશે, બરાબર. 1 કાપાનું મૂલ્ય કેટલું થાય? 0.2. 2 કાપાનું 0.4. 3 કાપાનું 0.6. 5 કાપાનું 1 વોલ્ટ. પછી 6, 7, 8માં કાપાનું કેટલું થાય? તો 8 × 0.2 એટલે 1.6. ક્લિયર? પછી આનું 1.8 અને 2, બરાબર. આ પ્રમાણે રીડિંગ લેવાના. ક્લિયર છે? ઓકે, જુઓ હવે
जो मित्रों हवे आपणे अवलोकनो सुधी प्रयोग कम्प्लीट कर्यो, साधनो, प्रयोग पद्धति, प्रयोगशाळा मार्गदर्शिकामांथी लखी देवानी अने अवलोकनो, तो आपणे आ अवलोकनो जोया। हवे आवे छे सर्किट ड्रॉ करवानी, जो अने एना पछी अवलोकन कोठो। तो पहला आपणे सर्किट ड्रॉ करी दीए, जो तो हवे आपणी जोड़े साधनोनी अंदर पहला बेटरी हती, बराबर। तो अहींया आपणे बेटरी ड्रॉ करीए, जो तमने देखातो हशे बेटरीनो नी संज्ञा आपणने ख्याल छे। आ मोटो छेड़ो छे एने पॉजिटिव टर्मिनल एटले के धन ध्रुव, अने आ नानो छेड़ो छे एने नेगेटिव टर्मिनल के ऋण ध्रुव। चलो एनी श्रेणीमां हमेशा एमीटर जोड़ेलू होय, एमीटर ने हमेशा श्रेणी में जोड़ाय। आपणी जोड़े मिली एमीटर छे एटले आ मिली एमीटर थई गयो, आ पॉजिटिव टर्मिनल अने आ नेगेटिव। એટલે બેટરીમાંથી એક છેડો નીકળે, બરાબર। સર્કિટ હંમેશા આ પ્રમાણે જ યાદ રાખવાની તમારે, કે કોઈ એક તરફથી જોડાણ સ્ટાર્ટ કરવાનું અને સર્કિટ આ પ્રમાણે પૂર્ણ કરવાની, ક્લિયર, ઓકે। તો જો બેટરી, બેટરીમાંથી છેડો, એક છેડો મિલીએમીટરમાં જાય, મિલીએમીટરમાંથી છેડો જે છે એની સાથે આપણે અજ્ઞાત અવરોધ જોડવાનો છે, એટલે પેલો તાર, અને તારને બિલકુલ સમાંતર શું હોય, વોલ્ટમીટર હોય, કારણ કે વોલ્ટમીટર હંમેશા સમાંતરમાં જોડાય। કેમ? તો કે વોલ્ટમીટર બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપે, અને એ મીટર છે એ તારમાંથી વહેતો પ્રવાહ માપે, ક્લિયર, ઓકે। તો આ છે તમારો અવરોધ, વોલ્ટમીટર। હવે એનો એક છેડો સીધો આવશે રિયોસ્ટેટમાં, રિયોસ્ટેટના ઉપરના ટર્મિનલમાં, બરાબર। અને રિયોસ્ટેટની સંજ્ઞા આ પ્રમાણેની છે, અને રિયોસ્ટેટ અને બેટરીની વચ્ચે આ પ્રમાણે એક કળ જોડેલી હોય, ઓકે। તો આ તમારી સર્કિટ બની ગઈ, બરાબર છે। જો માર્ગદર્શિકાની અંદર આ પ્રમાણેની તમને સર્કિટ આપેલી છે, જો બેટરીમાંથી મિલીએમીટરમાં, મિલીએમીટરમાંથી અવરોધ અને સમાંતર વોલ્ટમીટર, રિયોસ્ટેટ અને કળ, અને પછી ફરી પાછું બેટરીની અંદર, ક્લિયર, ઓકે। તો જો આ પ્રમાણે સર્કિટ તમારે ડ્રો કરી દેવાની, ઓકે। પછી એ પ્રમાણે સાધનો ગોઠવી દેવાના। તો જો આ છે બેટરી, બરાબર। બેટરીની અંદર એક પોઝિટિવ ટર્મિનલ, એક નેગેટિવ ટર્મિનલ, અને અહીંયા આગળ જો વોલ્ટેજ રેગ્યુલેટર આપેલું છે, ત્યાંથી તમે વોલ્ટેજમાં વધારો કે ઘટાડો કરી શકો। આપણે જનરલી 4 વોલ્ટ ઉપર રાખવાનું, ક્લિયર, આ ઓન ઓફની સ્વિચ છે, ક્લિયર। પછી એને બિલકુલ સમાન શ્રેણીમાં શું છે, મિલીએમીટર। તો આપણી જોડે આ છે મિલીએમીટર, ચલો। તો અહીંયાથી અહીંયા, ઓકે, સાધનો સર્કિટ પ્રમાણે પહેલાં ગોઠવી દેવાના। પછી આવે છે અવરોધ, જુઓ તારનો અવરોધ। તો આ છે આપણો અવરોધ, જુઓ પાટિયું મેં તમને બતાવેલું, ઓકે। અહીંયા તમને લંબાઈ તમને આપી દીધેલી જ હશે, બરાબર, એટલે ચિંતા કરવાની જરૂર નથી। જુઓ અહીંયા મૂકું છું, હવે એને બિલકુલ સમાંતર વોલ્ટમીટર, ચલો આ પ્રમાણે આપણે વોલ્ટમીટર મૂકી દઈએ, થોડુંક સાઈડમાં મૂકું એટલે તમને સર્કિટ દેખાય, ક્લિયર, આને બિલકુલ પેરેલલ સમાંતર। પછી ત્યાંથી એક છેડો છે એ ક્યાં જાય છે, તો કે રિયોસ્ટેટમાં। તો આ છે આપણું રિયોસ્ટેટ, અને રિયોસ્ટેટમાંથી કળમાં, અને કળમાંથી અહીંયા। તો આ પ્રમાણે સર્કિટ ડ્રો કરી અને સાધનો તમારે આ પ્રમાણે ગોઠવી દેવાના, જેથી આપણે જોઈન્ટ કરતી વખતે ભૂલ પડે નહીં, ક્લિયર, ઓકે। જો હવે હું તમને આ રિયોસ્ટેટ સમજાવું, બાકી બધું તો તમને ખ્યાલ આવી જ ગયો હશે। જો આપણે વોલ્ટ વિશે, વોલ્ટ મીટર વિશે આપણે સમજી ગયા, સોરી, આ પ્રવાહ એ મીટર વિશે સમજી ગયા, આ વોલ્ટ મીટર વિશે સમજી ગયા, આ અવરોધ છે, બરાબર, અજ્ઞાત અવરોધ એકમતા, આ છે બેટરી એની વાત કરી મેં, આ છે કળ। જો કળ જે છે એ પરિપથ ખુલ્લો કરવા અને બંધ કરવા માટે, જો આ અત્યારે જો આપણે કળ લઈ લઈએ, કળ એટલે ચાવી કી, તો આની વચ્ચે ગેપ થઈ જાય, બરાબર છે,
એટલે ગેપ થઈ જાય એનો મતલબ કે આની અંદરથી પ્રવાહ કટ થઈ જાય એટલે સર્કિટમાંથી પ્રવાહ વહે નહીં, પરાઈ દો એટલે કનેક્શન સ્ટાર્ટ. અચ્છા હવે આ છે રિહોસ્ટેટ. જો તો રિહોસ્ટેટની અંદર રિહોસ્ટેટ જો શું છે, ત્રણ ટર્મિનલ છે, જો એક બે અને ત્રીજો ઉપર આપેલો છે અને આ ટર્મિનલ છે એ આ પટ્ટી સાથે અહીંયા ધાતુની પટ્ટી સાથે અહીંયા આગળ કનેક્ટેડ છે. એટલે જો હવે આની રચના છે એ અહીંયા આગળ તમને તાર આપેલા છે, આ તાર જે છે એ આ ગોળ ગોળ વીંટાળેલા છે. ક્લિયર? એટલે અહીંયાથી તમે વાયર કનેક્ટ કરો અને એક છેડો જો અહીંયા કનેક્ટ કરો ઉપરની બાજુએ, તો જો પ્રવાહ જે છે એ અહીંયાથી એન્ટર થશે અને આમ ફરતો ફરતો પ્રવાહ જો અહીંયાથી બહાર નીકળશે. ક્લિયર? જો અહીંયા છેડો નહીં જોડ્યો અને અહીંયા જોડેલો હશે તો પ્રવાહ છે એ આ બધા જ તારની અંદરથી ફરતો ફરતો અહીંયાથી આવશે. એટલે આ અવરોધ આનો ફિક્સ થઈ જાય પછી કે ભાઈ આટલા તારમાંથી અવરોધ વહે છે. પણ આ જે સ્લાઇડર છે એ સ્લાઇડરની મદદથી જો આ સ્લાઇડર છે એ અહીંયા આગળ આની સાથે અડકેલું છે, બરાબર, એના સંપર્કમાં છે, તો જ્યારે આની અંદરથી પ્રવાહ વહેશે એટલે ફરતો ફરતો અહીંયા આવશે, તો અહીંયાથી એ પ્રવાહ શું થશે, તો અહીંયાથી અને તમે બહાર અહીંયા જોડેલો હશે તો અહીંયાથી બહાર નીકળી જશે. એનો મતલબ કે પ્રવાહ જે છે એ આટલા તારમાંથી પસાર થાય છે. એનો મતલબ કે ધારો કે આખાનો અવરોધ કંઈક વધારે છે તો આટલું હોય તો અવરોધ કેવો થઈ જાય, ઓછો થઈ જાય. હજી ધારો કે તમે સ્લાઇડરને આમ ખસેડો, બરાબર, તો જુઓ નંબર ઓફ ટર્ન્સ આંટાઓની સંખ્યા જે છે એ ઘટી ગઈ અને આંટાઓની સંખ્યા ઘટી જાય એનો મતલબ કે અવરોધ ઘટી જાય અને અવરોધ ઘટી જાય તો પ્રવાહ વધી જશે, બરાબર. જો તમારે પ્રવાહમાં ઘટાડો કરવો હોય તો અવરોધ વધારી દેવાનું, તો આંટા વધારી દો. જો આ પ્રમાણે જશે તો હવે આંટાઓની સંખ્યા વધી ગઈ, આંટાઓ વધી ગયા, એનો મતલબ કે તારનો અવરોધ વધી ગયો. અવરોધ વધી જાય તો અહીંયાથી પ્રવાહ ઓછો પસાર થાય. સમજાઈ ગયું? એટલે આગળ આમ રમવા નથી આપ્યું તમને, આમ બગાડવા, હે, આનો આ મતલબ છે. ક્લિયર? એટલે અહીંયાથી જે પ્રવાહ પસાર થાય છે, બરાબર, એ પ્રવાહને આની મદદથી આપણે વધારી અને ઘટાડી શકીએ છીએ. ક્લિયર? તો એના માટે રિયોસ્ટેટનો ઉપયોગ થાય છે. ક્લિયર? અથવા એવું પણ કહી શકીએ કે ભાઈ અવરોધને વધારી અને ઘટાડી શકાય. ક્લિયર? ઓકે. પણ આના પરથી આપણને સાચું મૂલ્યનો ખ્યાલ ન આવે. જો એના માટે તમને આ પ્રકારના અવરોધો આપેલા હોય કે અવરોધ પેટી આપેલી હોય, એક જ મિનિટ બતાવું તમને. જો આ વિડીયો સહેજ થોડોક લાંબો થશે કારણ કે પહેલાં તમને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ મારે સમજાવવા પડે. જો અમુક આવા ફિક્સ્ડ અવરોધ તમને આપેલા હોય, ધારો કે આ આપણે અજ્ઞાત અવરોધ શોધવાનો છે, એની જગ્યાએ તમને આવો કોઈ અવરોધ આપેલો હોય, બરાબર, અહીંયા ટીકડી મારેલી હોય કે ભાઈ આનો અવરોધ શોધો, તો આ પ્રમાણે શોધી શકો તમે. એના સિવાય આ પ્રમાણે અવરોધ પેટી પણ આવે છે. આના અવરોધો કેવા હોય? ફિક્સ હોય, અવરોધના મૂલ્યો ફિક્સ હોય. જો અહીંયા તમે આંકડા લખેલા છે દેખાતા હશે, અહીંયા 1 2, ધારો કે હું આ કડકાડું તો ચલો કેટલો અવરોધ કહેવાય, તો 2 ઓમ, બરાબર. ચલો ધારો કે હું એની સામેની કળ આ કાઢું જ કળ, તો બોલો આ કેટલો થયો, તો 100 + 2 = 102, એટલે અવરોધ કેટલો થયો, ટોટલ 102. એટલે તો આ પ્રમાણે અવરોધ પેટી પણ હોય છે. એટલે હાલ આપણે એની જરૂર નથી. તો સર્કિટ આ પ્રમાણે તમારે જોડી દેવાની. ક્લિયર? ઓકે. બરાબર, પહેલાં સાધનો આ પ્રમાણે ગોઠવી દેવાના અને પછી સર્કિટ જોડવાની શરૂઆત કરી દેવાની. જુઓ તમને એકાદ જોડાણ બતાવું અને પછી હું જોડી દઉં. જુઓ ધારો કે બેટરી છે, તો અહીંયાથી આ સર્કિટ જોવાની, તો બેટરીનો કોઈ એક બાજુથી સ્ટાર્ટ કરવાનો, આ ધન છેડો છે તો અહીંયાથી સ્ટાર્ટ કરીને આમ પ્રમાણે પૂર્ણ કરવાની, પછી આ કરવા જશો, આ કરવા જશો, અડધું આ જોડશો, તો એની અંદર ભૂલો પડવાની શક્યતા વધારે. જો હવે આ પ્રકારના કન્ડક્ટિંગ વાયરો હોય, સોરી, તો આ પ્રકારના પણ હોય. જો આ વાયરો છે સીધા તમારે અહીંયા આગળ આ પ્રમાણે ભરાઈ દેવાના થતા હોય. પણ જો આવા વાયરો હોય તો આવા વાયરો માટે આવું નહીં કરવાનું, હા, નહીં તો કનેક્શન લૂઝ પડે, આપણું રીડિંગ આવે નહીં. તો આવા વાયરોને અહીંયા આગળ આપણે આ ટર્મિનલને સહેજ આ પ્રમાણે ખોલી અને આ પ્રમાણે આપણે એનું જોડાણ કરીશું. દેખાતું હશે તમને. ક્લિયર? જો આ પ્રમાણે જોડે, પછી આ ગ્રીન કલરનું રબર આની અંદર આવી ન જાય, નહીં તો પાછો કોન્ટેક્ટ
લૂઝ પડે ઓકે તો એનું ખાસ આપણે ધ્યાન રાખીશું ઓકે ચલો તો એનો ધન છેડો છે એ આમાં આવશે ઓકે બરાબર અહીંયા હું જોડી દઉં છું પછી આનો જે છેડો છે એ જુઓ આનો ઋણ છેડો એટલે એ મીટરનો ઋણ છેડો આની અંદર આવે બરાબર એમાંથી એક છેડો અહીંયા નીકળે જુઓ અહીંયા જાય વોલ્ટમીટરમાં વોલ્ટમીટરમાંથી ફરી પાછો આરમાં અને આરમાંથી ફરી પાછો ક્યાં જાય છે રિયોસ્ટેટના ઉપરના છેડે એટલે અહીંયા આવશે બરાબર અને એના નીચેના છેડેથી ધારો કે અહીંયા છે તો અહીંયા લો અથવા તો અહીંયા લો બરાબર તો આ છેડેથી કળમાં આવશે અને કળમાંથી અહીંયા આવશે ક્લિયર તો આ પ્રમાણે સર્કિટનું જોડાણ થાય હું જોડાણ કરું એટલે આપણે થોડોક સમય બચે તો જુઓ મિત્રો આ પ્રમાણે આપણે સર્કિટ જોઈન કરી દેવાની જો બેટરીમાંથી ધન છેડો જે છે એ એ મીટરના ધન છેડામાં ત્યાંથી અજ્ઞાત અવરોધમાં અવરોધને અહીંયા બિલકુલ સમાંતર વોલ્ટમીટર હોય એમાં બરાબર પછી એનો બીજો છેડો એક વોલ્ટમીટરમાં અને ત્યાંથી એક રિયોસ્ટેટમાં બરાબર અને રિયોસ્ટેટમાંથી કળમાં થઈ અને ફરી પાછો બેટરીમાં આ પ્રમાણે જોડાણ આપણે કરી દઈશું હવે શું ચેક કરવાનું જુઓ બેટરીની આપણે સ્વિચ પાડીએ અને પાવર ઓન કરીએ બેટરી સ્ટાર્ટ કરીએ તો જુઓ આ બેટરી આપણે સ્ટાર્ટ થઈ ગઈ બરાબર છે ઓકે લાલ લાઇટ થઈ ગઈ અહીંયા હવે રિયોસ્ટેટની મદદથી આપણી સર્કિટ સાચી છે કે કેમ એ ચેક કરવા માટે શું કરવાનું તો રિયોસ્ટેટનું જે સ્લાઇડર છે એને ખસેડવાનું અને જોવાનું કે આ જે વોલ્ટમીટર છે વોલ્ટમીટર અને આ એ મીટર બંનેમાં પ્રવાહ બતાવે છે કે નહીં બંનેમાં આવર્તન બતાવે છે કે નહીં તો જુઓ હા બંનેમાં આવર્તન બતાવે છે બંને એક જ દિશામાં ખસે જુઓ બરાબર તો આ સ્લાઇડર જે છે આ સ્લાઇડરને આ પ્રમાણે ખસેડી અને ચેક કરી લેવાનું તો જુઓ પ્રવાહ મળે છે અને એ પ્રમાણે વોલ્ટેજ પણ આપણને મળે છે ક્લિયર એનો મતલબ કે હવે તમારી સર્કિટ સાચી છે ક્લિયર ઓકે હવે જો અવલોકન કોઠો આપણે જોઈ લઈએ જરૂર ના હોય તો બેટરી આપણે બંધ રાખીશું જેથી આ તાર ગરમ થાય નહીં ઓકે જો હવે તમને આ પ્રમાણેનો અવલોકન કોઠો આપેલો હશે બરાબર જો આ જૂના વિદ્યાર્થીની છે એટલે આપણે અહીંયા આગળ મેં અલગથી દોરીને બતાવ્યું જો મેં તમને શરૂઆતમાં જ કીધું હતું કે ભાઈ આલેખ ઉપરથી આપણે અવરોધને ગણતરી કરવાની છે અથવા તો અવરોધ શોધવાનો છે એ જ પ્રમાણે ગણતરી કરીને અવરોધ શોધવાનો છે આમ બે જુદા જુદા પ્રેક્ટિકલ પૂછાય જો આ ગણતરી કરીને તો તમને આલેખની મદદથી કે તો જો તમારી પ્રયોગ પોથીમાં આ પ્રમાણેનો ખાલી વી અને આઈ એટલે કે વોલ્ટેજ અને પ્રવાહના બે જ કોઠા આ પ્રમાણે બનાવવાનું થાય મિલી એમ્પિયર છે એટલે મિલી એમ્પિયરના આપણે એમ્પિયર લખવાના અહીંયા આગળ પણ જો ગણતરી કરીને કે તો પછી આ પ્રમાણે અવરોધ શોધવા માટેનું સૂત્ર વાપરવું પડે વી અપોન આઈ એટલે અહીંયા આગળ તમને અવરોધ મળે એટલે આ વોલ્ટેજ અને અહીંયા પ્રવાહના જે મૂલ્યો મળે બંનેનો ગુણોત્તર પછી આ જે મળે આપણને મૂલ્યો એનું સરેરાશ લઈ લેવાનું એટલે સીધો આન્સર મળી જાય આપણને પણ જો આલેખની રીતે પૂછ્યું છે આપણને તો આલેખની રીત માટે આપણે આ પ્રમાણે લેવું પડે જો આ પ્રમાણે કોઠો બનાવવાનો ક્રમ આ બાજુ વોલ્ટમીટરનું અવલોકન વીમાં જો એકમો લખવાના પછી એ મીટરનું અવલોકન આપણે મિલી એમીટર લીધું છે એટલે કોઈ મિલી એમીટર લખ્યું તો પણ ચાલે જો અહીંયા આગળ આઈ ડેશ પ્રવાહ મિલી એમીટરમાં અને પ્રવાહ આઈ એ એમ્પિયરમાં આ પ્રમાણે દર્શાવવાનું એટલે તો હવે આપણે અવલોકનો સ્ટાર્ટ કરીએ પ્રેક્ટિકલ સ્ટાર્ટ કરીએ તો જુઓ પહેલું રીડિંગ જો રીડિંગ સ્ટાર્ટ કરતાં પહેલાં આ વોલ્ટેજ આપણે ઝીરો ઉપર રાખવા એટલે આમાંથી અત્યારે કોઈ પ્રવાહ વહેતો નથી એ વખતે એ જોઈ લેવાના કે બંને એ મીટરમાં અને વોલ્ટ મીટરમાં બંનેમાં ઝીરો ઝીરો મીટર બતાવે છે અંક બતાવે છે ઓકે હવે આપણે 4 વોલ્ટ આપીશું ક્લિયર અને બેટરી સ્ટાર્ટ કરીશું જો આ 0 0 એ 0 થઈ ગયું વોલ્ટેજ કોઈ થતો નથી એપ્લાય હવે બેટરીથી આપણે આ 4 વોલ્ટ આપીએ છીએ તો જુઓ કંઈક પ્રવાહની અંદરથી વહે છે હવે અહીંયા આગળ આપણે વોલ્ટેજના મૂલ્યો બદલતા જઈશું જુઓ અહીંયા આગળ અવલોકન કોઠામાં વોલ્ટેજના મૂલ્યો આપણે બદલતા જઈશું એ પ્રમાણે આપણને પ્રવાહ મળશે ઓકે કારણ કે ઓમના નિયમ પ્રમાણે વી ચલે છે આઈ તો જુઓ હવે આ રિયોસ્ટેટની મદદથી
अच्छा बीजी एक वस्तु के तमने सर खबर के रीते पड़े कि आप आगे कया कया मूल्यों लेवा। तो जो वोल्टेज तमारे जे छे आ वोल्टेज छे एनी रेंज पहला तमारे जोई लेवानी। आ स्लाइडर खसेड़ी आ बाजू स्लाइडर छे स्लाइडर खसेड़ी अने वोल्टेज नी रेंज जोई लेवानी। चलो तो क्यांथी छे तो त्रण कापा छे कदाच बे के त्रण कापा छे एटले एक कापानुं माप आपणे शोधी काढ्युं पॉइंट बे। तो बे कापा होय तो पॉइंट चार थाय तो पॉइंट चार थी जुओ केटलुं जाय छे तो जुओ त्रण आसपास जाय छे बराबर। तो एनी वच्चेना अवलोकनो आपणे सेट करीने लेवाना अने ए प्रमाणे आपणे प्रवाह नोधीशुं। क्लियर ओके। तो जुओ हूँ अहीं रीडिंग लउं छूं धारो के पहलू रीडिंग लीधुं मैं पॉइंट छ वोल्ट पछी अंतर राखवाना पछी पॉइंट बे अंतराले रहो तमे तो पॉइंट आठ आवे बराबर। पण आपणने त्रण सुधी मळे छे तो आपणे अहीं आगळ चार चार अंतराले लईशुं एटले छ अने चार दस एटले एक पॉइंट लावशे अहीं आगळ वन पॉइंट झीरो पछी पॉइंट चार उमेरो एटले एक पॉइंट चार पछी पॉइंट चार उमेरो एटले एक पॉइंट आठ अने पछी बे पॉइंट बे। आम आपणे जो आ वोल्टेज ना मूल्यों नक्की कर लीधा कि भाई पॉइंट चार चार ना अंतराले रीडिंगे आपणे आ प्रमाणेना रीडिंग लईशुं। क्लियर ओके। अने ए प्रमाणे आपणे प्रवाह मापीशुं। तो जुओ पहेला आनी अंदर वोल्टेज हूँ पॉइंट छ सेट करी दो। जुओ तो पॉइंट छ क्यारे थाय तो त्रीजा कापा ऊपर होय तो पॉइंट छ। तो जो अहीं आगळ मैं वोल्टेज हाँ तीजा कापा ऊपर सेट कर्यो एनो मतलब कि केटला वोल्टेज छे पॉइंट छ वोल्टेज। तो ए वक्ते आनी अंदरथी मळतो प्रवाह आपणे नोधी लेवानो। जो लगभग सो आवे छे प्रवाह तमे जोई शकशो केटलो आवे छे हंड्रेड बराबर। तो अहीं आगळ मूल्य लखवानुं सो मिली एम्पियर आ मिली एम्पियर आए मिली एम्पियरने एम्पियर करो तो जीरो पॉइंट सो थशे त्रण कापो एक बे ने त्रण एटले जीरो पॉइंट सो एम्पियर आ प्रमाणेनो रीडिंग। क्लियर पछी लेवानुं आपणे बीजू एक ऊपर तो आपणे आ रियोस्टेटनी मददथी आने एक ऊपर सेट करीशुं। जुओ हूँ करीने बताऊँ तमने। तो जो आ मैं एक ऊपर सेट कर्यो बराबर देखाय छे वच्चे जे छे मिडल में एटले एक थई गयो। तो ए वक्ते आपणे एनी अंदर प्रवाह नोधी लईशुं। तो जो आनी अंदर प्रवाह जे छे केटलो आवे छे हुं तमने कही दउं। चलो तो पचास साठ ने पांसठ बराबर जो सिक्सटी फाइव एक सौ पांसठ बराबर साठ ने सित्तेरनी वच्चे छे एटले एक वोल्टेज आप्यो ए वक्ते प्रवाह एक सौ ने पांसठ मिली एम्पियर बराबर। आम एकाद रीडिंग लईने दुकान बंद करीने भागी नहीं जवानुं हाँ आ प्रमाणे पांच थी छ रीडिंग लेवाना बराबर। चलो एक सौ पांसठना आपणे एम्पियर करीए मिली एम्पियरना तो जीरो पॉइंट एक सौ ने पांसठ एम्पियर। क्लियर छे। चलो आ प्रमाणे हूँ आ बधाना रीडिंग लई लउं छूं। तो मने जो आ प्रकारना रीडिंग मळे छे आपणने। क्लियर बधा ज प्रेक्टिकल करी अने आपणे रीडिंग लीधा तो आ प्रकारना रीडिंग मळे। क्लियर ओके। रीडिंग लेवाई जाए एटले सर्किट बंद करी अने एने साइड में सरकाई देवानी बराबर छे ओके। जुओ आम आपणने आ प्रकारे रीडिंग मळे ओके। चलो हवे आलेख उपरथी आपणे दोरवुं छे परंतु एना पहेला हूँ तमने गणतरीनुं समझाई दो बराबर। जो गणतरी करीने जवाब लावो एम के नक्की करो तो आना सिवाय आ वस्तु आवशे पछी शुं करवानुं रहेशे तमारे तो पॉइंट छ भाग्या हंड्रेड एटले तमे कैल्सीथी पॉइंट छ भाग्या सौ करो एटले तो छ ओम अवरोध आवे। क्लियर ओके। एटले पॉइंट छ भाग्या छ एटले केटला आवशे छ ओम। ए ज प्रमाणे एक भाग्या जीरो पॉइंट एक सौ ने पांसठ एटले एक भाग्या पॉइंट एक सौ ने पांसठ चलो केटलो आयो छ बराबर केटला थशे अहीं आगळ छ ओम। ए प्रमाणे बधा लेशो तमे बराबर तो केटला आवशे छ ओम आवशे
आ बधानो गुणाकार भागाकार करशो एटले 6 बराबर। એટલે આ બધાની સરેરાશ કેટલી આવશે 6 આવશે। ક્લિયર? આમ આ પાટિયાનો અવરોધ કેટલો થાય 6 જોવાની પાછળ લખેલો છે 6 બોલ। એનો મતલબ આપણો પ્રેક્ટિકલ સાચો, આપણો જવાબ સાચો। તો તમારે ગણતરીમાં પૂછાય તો આ દોરી બરાબર આ પ્રમાણે કરી અને આ એવરેજ લાવવાનો અને છેલ્લે પછી આની ગણતરી બતાવવાની દરેક અવલોકન માટે, આ ભાગ્યા આ બરાબર આટલા બરાબર નીચે ગણતરીમાં બતાવવાનું અને પછી છેલ્લે પરિણામ લખવાનું। ક્લિયર? તો આ મેં ગણતરીની વાત કરી, તો ગણતરી માટે પૂછાય તો આ પ્રમાણે લખવાનું। હવે આપણે આલેખની વાત કરીએ, તો આલેખનું પૂછાય તો આલેખની અંદર આપણે વી વિરુદ્ધ આઈનો આલેખ દોરવાનો છે, વી વિરુદ્ધ આઈનો આલેખ। ક્લિયર? ઓકે, એટલે તમે જુઓ અહીંયા આગળ, સોરી આઈ વિરુદ્ધ વીનો છે બરાબર, પ્રવાહ વિરુદ્ધ, એટલે વાય અક્ષિસ ઉપર પ્રવાહ આવશે અને અહીંયા વોલ્ટ આવશે બરાબર, આઈ એમ્પિયર। ક્લિયર? આ પ્રમાણે વાત, તો હવે તો જુઓ તમને આલેખ પોથીની અંદર તમારી જર્નલની અંદર છેલ્લે પાછળ આ પ્રમાણેના આલેખ આપેલા હશે। જુઓ એની અંદર પહેલાં ઉપર પ્રયોગ નંબર લખ્યો છે, એટલે જે પ્રયોગ નંબર હોય એ લખવાનો, પછી તારીખ તમને જે તે લખાવે લખવાની, પછી જુઓ અહીંયા આગળ એક્સ અક્ષ અને વાય અક્ષ એના ઉપર સ્કેલ માપ લખવાનું કીધું છે, એટલે સ્કેલ માપ આપણે આ રીડિંગ ઉપરથી નક્કી કરવાનું થાય। આ બાજુ વોલ્ટેજ આપેલા છે, આ પ્રવાહ છે જે આપણે રીડિંગ હમણાં લીધા, તો આ વાય અક્ષિસ ઉપર આપણે જોયું કે પ્રવાહ લેવાના છે, પ્રવાહના મૂલ્યો, અને એક્સ અક્ષિસ ઉપર વોલ્ટના મૂલ્યો લેવાના છે, તો એ પ્રમાણે આલેખ ડ્રો કરી દેવાનો। તો જુઓ અહીંયા આગળ આપણે આ પ્રમાણેનો આલેખ ડ્રો કરેલો છે, તો એક્સ અક્ષિસ ઉપર આપણે વોલ્ટ લીધા છે બરાબર, અહીંયા લખવાનું એક્સ અક્ષ બરાબર, અને આ છે વાય અક્ષ, અહીંયા આગળ વાય અક્ષ બરાબર, પછી જે સ્કેલ માપ આપણે નક્કી કરો એ પ્રમાણે લેવાનું। જો અહીંયા આગળ આ તમને નજીકથી દેખાય એટલા માટે થોડુંક નાનું લીધેલું છે, તો જો એક્સ અક્ષિસ ઉપર મેં એક એકમ બરાબર એક વોલ્ટ નક્કી કરેલું છે, તમારે જર્નલની અંદર જુઓ એક એકમ બરાબર અહીંયા 10 ખાના આપેલા હશે, જો 10 કાપા હશે અહીંયા 0 થી આ એક એકમ કહેવાય આખું, તો વચ્ચે 10 કાપા, એટલે અહીંયા આગળ આ પેપરમાં એ પ્રમાણે આપણે લીધેલું છે, જુઓ તમે તો આ 5 ને 5 10 એટલે એક એકમ, તો અહીંયા લખવાનું એક્સ અક્ષ પર એક એકમ બરાબર એક વોલ્ટ। ક્લિયર? ચલો એ જ પ્રમાણે આ વાય અક્ષ છે, વાય અક્ષ ઉપર આપણે પ્રવાહ લીધેલો છે, તો જુઓ ત્યાં આગળ એક એકમ બરાબર એક એમ્પિયર લીધેલો છે, તો અહીંયા એ જ પ્રમાણે લખી દેવાનું 0.1 એમ્પિયર લીધેલો છે, તો વાય અક્ષિસ ઉપર 0.1 એમ્પિયર। ક્લિયર? હવે તમને અહીંયા આગળ જે રીડિંગ આપેલા છે જુઓ, એટલે આપણે લીધા રીડિંગ કે 0.6 વોલ્ટે પ્રવાહ કેટલો મળે છે 0.100, તો આલેખની અંદર જો 0.6 એટલે એક કાપાનું માપ કેટલું થશે, જો વોલ્ટમાં એક વોલ્ટ છે તો એક કાપાનું માપ 0.1 વોલ્ટ, આપણે 0.6 જોઈએ તો 0.5 અને 1 એટલે 0.6, અને 0.6 એ પ્રવાહ કેટલો મળે છે 0.100, એટલે 0.100 અહીંયા છે, તો જો 0.6 અને 0.100 એટલે અહીંયા આગળ આવે ક્યાંક, તો ત્યાં આગળ ટપકું બનાવી દેવાનું આ પ્રમાણે। ક્લિયર? એ પ્રમાણે બીજા રીડિંગ લઈ લેવાના, જુઓ ધારો કે એકે 0.165 છે, તો જુઓ અહીંયા 1 વોલ્ટ, તો 1 વોલ્ટે અહીંયા 165 એટલે 0.15 અને આ 16 અને બંનેની વચ્ચે 165 એટલે અહીંયા આગળ આવશે। ક્લિયર? ત્યાં રાઉન્ડ કરી દેવાનો આ પ્રમાણે બરાબર, એ પ્રમાણે બધા રીડિંગ લઈ લેવાના। તો આ પ્રમાણે જો બધા જ પોઈન્ટ્સ કરી દેવાના, હવે આ જે પોઈન્ટ મળે આપણને જે અવલોકનો મળે અને આ પ્રમાણે જોડી દેવાના, જુઓ આ પ્રમાણે, ક્લિયર? એ તમને સુરેખા મળે એક બરાબર, તો ઓમના નિયમ પ્રમાણે વી વિરુદ્ધ આઈનો આલેખ કેવો મળે છે, સુરેખા। બોલો કમ્પ્લીટ મળ્યો? ઓકે, હવે આના ઉપરથી આપણે ઢાળ શોધવાનો છે, તો જો આપણે ઢાળ શોધી દઈએ, ઢાળ શોધવા માટે કોઈ પણ બે બિંદુ લે આપણે, ધારો કે આ અને આ લો તો પણ ચાલે, આ અને આ લો તો પણ ચાલે, આ અને આ લો તો પણ ચાલે, કોઈ પણ બે બિંદુ માટે ઢાળ શોધવાનો, જો શોધી કાઢીએ આપણે
तो जो मित्रों हवे आपणे अहींया ढाळ सुधी काढ्यो बराबर आ बे बिंदु लीधा छे आपणे अने ढाळ आ प्रमाणे आपणे शोधीए तो ख्याल हशे तमने 11मा ધોરણમાં ભણી ગયા ए बी बी सी तो ढाळनुं इक्वेशन ढाळ बराबर टेन थीटा पण कहेवाय धारो के टेन थीटा लो तो सामेनी बाजू भाग्या पासेनी बाजू 11मा तीजा चेप्टर में आपणे ભણી ગયા ढाळ बराबर टेन थीटा तो ढाळ बराबर ए बी भाग्या बी सी तो जो ए बी अहींया ए बी छे आर तो एनुं मूल्य केटलुं छे तो पॉइंट त्रण छे अहींया आगळ चलो माइनस बीनुं मूल्य केटलुं छे तो पॉइंट एक ए बन्नेनी बादबाकी करो एटले पॉइंट जीरो टू आवे एज रीते आ बन्नेनुं बी सीनुं लई लईए तो बी सीनुं माप केटलुं थशे 1.2 बन्नेनो भागाकार करो तो ढाळ तमने मळशे 0.166 तो आ ढाळ मळ्यो तमने એટલે આ જે મળ્યું તમને જુઓ તો આ શું છે તો ડેલ્ટા આઈ કારણ કે અહીંયા આઈ લીધો છે અને આ મળે છે તમને ડેલ્ટા વી તો આ જે તમને ગુણોત્તર મળે છે એ ડેલ્ટા આઈ અપોન ડેલ્ટા વી પણ આપણે અવરોધ માટે વી અપોન આઈ સૂત્ર છે એટલે આનો મતલબ શું થાય 1/r તો ઢાળ બરાબર શું થાય 1/r આ બધી ગણતરી બતાવવી પડે બરાબર જો આ લેખમાં તમને ગણતરીમાં આ પ્રમાણે આપેલું છે ક્લિયર આ ઢાળ શોધ્યો બરાબર तो आर बराबर 1/ ढाळ थाय आ प्रमाणे चलो ढाळ तमे शोधी काढ्यो हमणा तो 1/.166 એટલે आर बराबर 6 જો ગણતરી પ્રમાણે પણ આપણે કેટલો લાયા હતા 6 જો આ પ્રમાણે ક્લિયર અને આલેખની મદદથી પણ આપણને 6 મળે છે બરાબર પછી જો પરિણામમાં તમને આ પ્રમાણેનું અવરોધ લખવાનો કીધો છે ત્રુટી સાથે તો જો ત્રુટી માટે અવરોધનું સૂત્ર શું છે ઓમના નિયમ પ્રમાણે આર ઇઝ ટુ વી ઇન્ટુ આઈ બરાબર તો ત્રુટી પ્રમાણે લખવું ઇક્વેશન તો આ પ્રમાણે થશે આપણે 11મા ધોરણમાં બીજા ચેપ્ટરમાં ભણી ગયા બરાબર ત્રુટીવાળે તેમાંથી ડેલ્ટા આર પછી આર આપણને મળ્યો જુઓ ડેલ્ટા વી એટલે લઘુત્તમ માપ લેવાનું અહીંયા આગળ એ પ્રમાણે ડેલ્ટા આઈ એટલે એમીટરનું લઘુત્તમ માપ અહીંયા વોલ્ટમીટરનું લઘુત્તમ માપ અને નીચે કોઈ પણ એક રીડિંગ લઈ લેવાનું આપણા જે રીડિંગ છે એની અંદરથી કોઈ એક રીડિંગ વડે ભાગવાનું મેં બીજા નંબરનું લીધેલું છે એટલે એક એમ્પિયર અને વોલ્ટેજ સોરી વોલ્ટેજ છે 1 વોલ્ટ અને પ્રવાહ છે 0.165 બરાબર જો આ પ્રમાણે પછી બંનેનું સાદરૂપ આપો એટલે તમને ડેલ્ટા આર મળશે 1.46 આમ ડેલ્ટા સોરી આર પ્લસ ઓર માઇનસ ડેલ્ટા આર બરાબર એકમ લંબાઈ દીઠ તારનો અવરોધ આટલો મળશે 6 + or - 1.46 ઓમ પર મીટર તો આ પ્રમાણે પ્રેક્ટિકલ તમે પૂર્ણ કરી શકો તો મિત્રો મેં મારી રીતે સમજાવવાનો પૂર્ણ પ્રયાસ કર્યો છે હોપ કે તમને કમ્પ્લીટ સમજાઈ ગયું હશે ક્લિયર તો આ પ્રમાણે પ્રેક્ટિકલ કરતા રહો તો જો આની અંદરથી બે પ્રેક્ટિકલ પૂછાય એક ગણતરીથી અને એક આલેખથી તો આ પ્રમાણે તમારે તૈયાર કરી દેવાના મળીશું નેક્સ્ટ પ્રેક્ટિકલમાં ત્યાં સુધી ભણતા રહો ટાટા બાય બાય